વિદ્યાર્થી મિત્રો, હવે આપણે છેલ્લે નિશ્ચાયક ચેપ્ટરમાં 3-4 દાખલા બાકી હશે. હું પછી તમને કરાવી દઈશ, સ્કૂલ ચાલુ થાય ત્યારે, એની ચિંતા ન કરતા. આજે આપણે નવું ચેપ્ટર સ્ટાર્ટ કરી દેવું છે, સદિશોનું બીજ ગણિત. 11મા ધોરણમાં આપણે થોડુંક સદિશ ભણેલા છીએ અને થોડુંક હવે વધારે ભણશું. ટોટલ 2 ચેપ્ટર છે અને 2 ચેપ્ટરના પૂરેપૂરા માર્ક આપણને આવી જાય એવું છે. ચેપ્ટર 10 સદિશોનું બીજ ગણિત. પહેલા સદિશ અને સદિશ અવકાશ. તો જો R2 અથવા R3 ના ઘટકોને સદિશો કહે છે અને R2 અથવા R3 ને સદિશ અવકાશ કહે છે. જો R2 નો સદિશ હોય ને, એમાં 2 ઘટક હશે, 2 યામ, આપણે એને યામ કહે છે. સદિશોને સંકેતમાં વડે દર્શાવીશું. X બાર છે, પછી સદિશ Y, સદિશ Z વડે દર્શાવીશું. જો X બાર છે, સદિશ X છે, એ R2 માંથી લેવામાં આવે તો તમે એને આમ લખી શકશો. જો સદિશ X બાર છે AB, એટલે A0 પ્લસ 0B, આમાંથી A બારે લખશું એટલે 1 0. તમે ફિઝિક્સમાં ઓલરેડી ભણી જ ગયા છો, 1 0 ને I બાર કહેવાય અથવા I કેપ, અને 0 1 એટલે J કેપ. આ બધું તમે શીખી ગયા છો, એટલે આ એક સંકેત છે. જો R3 માંથી તમે સદિશ લેશો તો એને તમે જુદી રીતે લખી શકશો. જુઓ, ફિઝિક્સમાં ઓલરેડી આવે જ છે, નવું કઈ નથી, અને 11મા આવતું થોડું. આને લખશું આપણે A 0 0 0 B 0 0 0 C. આમાંથી A કોમન નીકળશે એટલે 1 0 0 એટલે હું શું કહું છું, R2 હોય ને તો એના 2 ઘટક હોય સદિશના, અને R3 ના 3 ઘટક હોય. આ ગણિતને ધ્યાનમાં રાખીને ફિઝિક્સમાં આવી વ્યાખ્યા આવે કે જે રાશિને મૂલ્ય હોય અને દિશા હોય એને સદિશ કહેવાય. બરાબર, સદિશ એટલે શું? તો કે જે મૂલ્ય અને દિશા બંને ધરાવતું હોય એને શું કહેવાય? સદિશ. હવે અહીંયા ધ્યાન રાખજો, આ સદિશ AB છે તો એને સંકેતમાં આમ લખશું, B-A, એટલે અંત્ય બિંદુ માઇનસ પ્રારંભ બિંદુ. અંત્ય બિંદુ માઇનસ પ્રારંભ બિંદુ. તો જ્યાં B અંત્ય બિંદુ થાય અને A શું છે? પ્રારંભ બિંદુ. હવે જો એક ઉદાહરણ આપ, ધારો કે A છે 1 2 3. 11મા આ બધું લગભગ આવતું યાદ હોય તો B છે 3 4 5. તો સદિશ AB શોધો. સદિશ AB નો મતલબ થાય B-A. અંત્ય બિંદુ ઓછા પ્રારંભ બિંદુ.
3 4 5 minus 1 2 3 એટલે 2 2 2 2 આવશે અને તમે આમ લખી શકો 2i cap 2j cap 2k cap બરાબર ફરીથી એકવાર રિપીટ કર દો જો સદિશ એટલે R2 અને R3 ના ઘટકોને સદિશ કહે છે R2 અને R3 નો સદિશ અવકાશ કહેવાય આને કહેવાય યામ સમતલ આને કહેવાય ત્રિપરિમાણીય ભૂમિતિ ત્રણ પરિમાણ સદિશોને સંકેતમાં ઉપર એરો જૂના કોર્સમાં એને એરો ના આવતો મેથ્સમાં ફિઝિક્સમાં આવતો મેથ્સમાં ખાલી આમ કરતા પણ હવે એરો કરાવે છે નવા કોર્સ મુજબ જો R2 નો સદિશ હોય તો બે ઘટક હશે એટલે આમ લખી શકશું R3 નો ઘટક હોય તો ત્રણ ઘટક હશે R3 માંથી તમે કોઈ સદિશ લેશો તો એના ત્રણ ઘટક હશે A B C પછી આ રીતે છૂટું પાડીને આમ લખી શકશો જ્યાં તમારે લખવું હોય તો લખાય I cap એટલે 1 0 0 0 1 0 0 0 1 અહીંયા લખવું હોય તો લખી શકાય 1 0 0 1 બરાબર ઉદાહરણમાં જો તમને મેં સદિશ AB ખાસ લખતા આવડવું જોઈએ B માઇનસ A આ કિરણ ન સમજતા સદિશ હવે સદિશ સમજશું કિરણ હશે ત્યારે આપણે એને કિરણ બોલવાનું અને અત્યારે સદિશ છે સદિશ AB નો મતલબ થાય B માઇનસ A અંત્ય બિંદુ ઓછા પ્રારંભ બિંદુ એટલે B અંત્ય બિંદુ A પ્રારંભ બિંદુ એક ઉદાહરણથી સમજાવું છું A આપેલું છે તો સદિશ AB થશે B માઇનસ A B માંથી એ બાદ કરશું 3 4 5 માઇનસ 1 2 3 એટલે 2 2 2 અને આ એની રીતે બીજી રીતે લખવાની રીત જુઓ સદિશ એટલે ફિઝિક્સની વ્યાખ્યા લખાવું છું જે ભૌતિક રાશિને દિશા અને મૂલ્ય બંને હોય તેવી રાશિને સદિશ કહે છે દાખલા તરીકે વેગ અને પ્રવેગ ફિઝિક્સમાં બહુ ભણેલા છો હવે માનો કે હું R2 નો કોઈ સદિશ લઉં મારે એનું નિરૂપણ કરવું છે તમને ઓલરેડી આવડે જ છે 9માં 10માં ધોરણથી ધારો કે મેં એક સદિશ લીધો છે સદિશ x બરાબર ai બાર પ્લસ b j કેપ બરાબર ab હવે a અને b મારે દર્શાવવું હોય તો આ રીતે દર્શાવી શકો પહેલા a 0 ક્યાં છે એ જોવાનું પછી 0 b ક્યાં છે એ જોવાનું અને પછી એને આ રીતે જોઈન્ટ કરી દેવાનું હવે r2 માં જ્યારે સદિશનું નિરૂપણ કરીએ ને તો લંબચોરસ અથવા ચોરસ બનશે યાદ રાખજો લંબચોરસ અથવા ચોરસ તો એક વાક્ય લખાવું છું R2 માં સદિશનું નિરૂપણ કરીએ તો ચોરસ અથવા લંબચોરસ મળે આ થઈ ગયું સદિશનું R2 માં નિરૂપણ એમાં બે જ ઘટક હોય એટલે આપણે આને યામ સમતલ કહીએ છીએ હવે જો AB છે ને એ ખરેખર આ રીતે OA આ OA છે ને એ સદિશ એ x બાર પોતે થાય એટલે મારે x કેપ લખવું હોય ને અહીંયા લખવું એ સદિશ x કેપ થાય સમજાઈ ગયું બધાને હવે જો સદિશ R3 માંથી લઈએ તો એનું નિરૂપણ કેમ કરવાનું જો લગભગ 11માં મેં બધું લખાયું છે જોજો એકવાર નોટબુકમાં રિવિઝન કરી લેવાનું આ વિડીયો જોઈને તમારે 11માં ધોરણમાં જે સદિશ ભણેલા છે ને એનું તમારે શું કરી લેવાનું પુનરાવર્તન કાલ સુધીમાં નવો વિડીયો આવે ત્યાં સુધીમાં આ વિડીયો જોઈ લેવાનો અને 11માં ધોરણના સદિશનું પુનરાવર્તન કરી લેવાનું એટલે થોડોક પાયો આપણો પાછો પાકો થઈ જાય હવે જો R3 માં સદિશનું નિરૂપણ હવે R3 નો સદિશ હોય ને એમાં ત્રણ ઘટક હોય બરાબર એટલે ABC યામ લખીએ ABC અમારે ત્રણ અક્ષ દોરવાની છે તો એ પહેલા જો હું તમને છે ને એની આકૃતિ કેવી બનશે જો R3 માં સદિશનું નિરૂપણ કરીએ O
ઓમાં ચોરસ અથવા લંબચોરસ હતું ને, ચોરસનું થ્રી ડી સ્વરૂપ શું થાય? થ્રી ડાયમેન્શન સમઘન, અને લંબચોરસનું લંબઘન. તો અહીંયા શું થાય? આર થ્રીમાં સદિશનું નિરૂપણ કરીએ તો સમઘન અથવા લંબઘન મળે. જો એનું નિરૂપણ કરું છું એ પહેલા તમને આપણે આપણે સમઘન છે એમ સમજીને આકૃતિ દોરશી. બરાબર, જો તમારે આ બિંદુ દોરવું હોય, એબીસી ક્યાં છે? જો હું પેલા આઠ ટપકા કરું છું, જોજો, 1 2 3 4 5 6 7 અને 8, એમાં જે આઠમું ટપકું કર્યું ને અહીંયા એબીસી આવશે. કઈ રીતે? જો આ એક્સ અક્ષ, આ વાય અક્ષ, આ ઝેડ અક્ષ. એબીસી માં પેલા એ ઝીરો ઝીરો છે એ એક્સ અક્ષ ઉપર આવશે. આવું લગભગ 11માં યાદ આવે છે, થોડુંક કરાયું હતું ને તમને. બી ઉપરથી અહીંયા આવશે 0B0, અહીંયા આવશે 0C. હવે આ એક્સ વાય કહેવાય, જો આ એક્સ ને વાય એટલે અહીંયા છે ને, એ બી આવશે, ઝેડ ઝીરો આવશે. આમાં વાય ને ઝેડ છે એટલે એક્સ ઝીરો બી સી. આમાં એક્સ ને ઝેડ છે એટલે એક્સ જી સોરી એ ઝીરો સી. એ બધું અહીંયા ભેગું થશે એટલે આ બિંદુ છે ને જે પી, એ થશે એબીસી. અને અહીંથી તમે અહીં સદિશ જોડશો, એ સદિશ ઓપી છે, એ એક્સ બાર પોતે થશે. જો અહીં સદિશ ઓપી એટલે પી માઇનસ ઓ એટલે એબીસી માઇનસ 0 0 0. તો શું જોવા મળ્યું તમને? આર થ્રી માં તમારે નિરૂપણ કરવું હોય કોઈ પણ સદિશ નું તો સમઘન અથવા લંબઘન બને. જો આ ત્રણેય આમ છે એ સરખા હોય અથવા પરસ્પર વિરોધી હોય ને તો લંબઘન સમઘન બનશે, અને ત્રણેય આમ ભિન્ન હોય, જુદા જુદા હોય તો લંબઘન બનશે. તો આપણે આર ટુ માં નિરૂપણ જોઈ લીધું, આર થ્રી માં નિરૂપણ જોઈ લીધું. ચાલો હવે થોડીક વ્યાખ્યાઓ જોવાની છે, અને એકદમ ઈઝી છે, કાંઈ એમાં ચિંતા કરવા જેવું નથી. પહેલી વ્યાખ્યા છે સ્થાન સદિશ, સદિશનો સ્થાન. આપણે ત્યાં સુધી જેને યામ કહીએ છીએ ને, હવે એને સદિશનો શું કહેશું? સ્થાન સદિશ. જો કોઈ સદિશ એક્સ બાર બરાબર હોય તો સદિશ નો સ્થાન સદિશ, એમાં જો કોઈ સદિશ આપ્યો હોય આપણને એ આઈ કેપ બી એ જે કેપ સી કે કેપ હોય તો એબીસી ને સદિશ એક્સ બાર નો સ્થાન સદિશ કહીશું. સંકેતમાં સ્થાન સદિશ હોય ને આર આર ઉપર એરો કરશું. જો અહીં પી પછી આર કેપ લખશું એને એક્સ કેપ કહેશું આપણે, એક્સ સદિશ આ રીતે લખવાની રીત છે. પછી બહુ આવશે નહીં અત્યારે, થોડુંક ધ્યાન રાખવાનું. એ આઈ કેપ બી જે કેપ સી કે કેપ, તો આને કહેવાય સ્થાન સદિશ. બે આર ટુ હોય તો બે સ્થાન સદિશમાં બે યામ આવશે. અત્યાર સુધી આપણે જેને યામ કહેતા ટૂંકમાં સદિશના ઘટકોથી સ્થાન સદિશ મળે. યામ સમતલમાં
યાન સદિશને યામ તરીકે ઓળખીએ છીએ. આ થઈ ગયું સદિશ નો સ્થાન સદિશ. સાવ સિમ્પલ ટોપિક છે, પછી ક્યાંય બહુ નામ નહીં આવે. અને સ્થાન સદિશ એટલે આપણે એનો યામ સમજવાનો. સદિશ નું મૂલ્ય એટલે સાદી ભાષામાં કહું ને તો સદિશ હોય ને એનું ઉગમ બિંદુ થી અંતર, એને કહેવાય સદિશ નું મૂલ્ય. જો ધારો કે સદિશ x બાર બરાબર એક્સ આઈ એક્સ એબીસી જ રાખો ને, એ આઈ કેપ, બી જે કેપ અને સી કે કેપ છે, તો વર્ગમૂળમાં એ સ્ક્વેર પ્લસ બી સ્ક્વેર પ્લસ સી સ્ક્વેર ને સદિશ x બાર નું માન અથવા મૂલ્ય કહે છે. સંકેત છે એનો, એનો સંકેત એટલે કે સદિશ x બાર છે ને એનું સૂત્ર તમારે ફિઝિક્સમાં ઓલરેડી આવે છે. સદિશના ઘટકો હોય ને જે એનો વર્ગ કરીને સરવાળો કરવાનો અને એનો વર્ગમૂળ લેવાનો. સ્પષ્ટ છે કે માનાંક x બાર ગ્રેટર ધેન ઓર ઇક્વલ ટુ 0 થાય. સદિશનું મૂલ્ય હંમેશા ધન હોય અથવા શૂન્ય હોય. જો સદિશ છે એ ઉગમ બિંદુ પોતે હોય તો એનું મૂલ્ય શૂન્ય થાય, અને સદિશ છે એ ઉગમ બિંદુ થી થોડુંક દૂર હોય તો એનું અંતર છે એ પ્લસ થાય. વધુમાં જો સદિશ નું મૂલ્ય શૂન્ય હોય ને તો એ સદિશ છે એ 0 બાર થાય, એટલે 0 0 0. ફરીથી એક વાર રિપીટ કરી દઉં, કોઈ પણ સદિશ નું મૂલ્ય એટલે એના ઘટકોનો વર્ગ કરીને સરવાળો અને એનું વર્ગમૂળ, એને કહેવાય સદિશ નું મૂલ્ય અથવા માન. આ એમને સંકેત છે, આ બધું ફિઝિક્સમાં આવે છે ઓલરેડી, બરાબર. એક વસ્તુ યાદ રાખજો, સદિશ x બાર નું મૂલ્ય હંમેશા ધન હોય અથવા 0 થી મોટું હોય. જો સદિશ નું મૂલ્ય શૂન્ય હોય ને તો એ શૂન્ય સદિશ કહેવાય, પોતે શું હોય 0 0 0 હોય. હવે ધ્યાનથી જુઓ, જો a x1 y1 z1 અને b x2 y2 z2 હોય તો સદિશ ab નું મૂલ્ય કેમ શોધવાનું? જો તો સદિશ ab નું મૂલ્ય શોધો, કઈ નવું નથી ફિઝિક્સમાં અને 11માં મેં થોડુંક આવેલું છે. પહેલા સદિશ ab બનાવશું. સદિશ ab એટલે b માઇનસ a, બી માઇનસ એ. જો થોડુંક દસમા ધોરણમાં આવશો, હવે એક્સ ટુ માઇનસ એક્સ વન, વાય ટુ માઇનસ વાય વન, ઝેડ ટુ માઇનસ ઝેડ વન. મેં હમણાં જ કીધું સદિશ એબી નું મૂલ્ય શોધવા માટે ત્રણેય ઘટકોનો વર્ગ કરીને સરવાળો અને એનું વર્ગમૂળ. તા તો દસમા ધોરણમાં આવતું અંતરસૂત્ર આટલું આવતું, બરાબર. અને અને એ બી, એ અને બી વચ્ચેનું અંતર એ કહેવાય, એ અને બી વચ્ચેનું અંતર. તો સદિશ એબી નું મૂલ્ય એનો ખરેખર અર્થ શું થાય, એને એ બી પણ કહી શકાય, એ અને બી વચ્ચેનું અંતર. જો એક ઉદાહરણ આપું છું, જો એ છે 1 3 5 અને બી છે 2 4 6, તો સદિશની મદદથી એ બી શોધો. એટલે
એ અને બી વચ્ચેનો અંતર સદિશની મદદથી શોધો. તો પહેલા આપણે શું કરશું, સદિશ AB શોધવાનું. સદિશ AB એટલે B માઇનસ A એટલે 2, 4, 6 માઇનસ 1, 3, 5. 2 માઇનસ 1, 1, પાછું 1. તો અંતર AB થશે. સદિશ AB નું મૂલ્ય, સદિશ AB નું મૂલ્ય એટલે બધાનો વર્ગ કરીને સરવાળો એટલે √3. તો A અને B વચ્ચેનું અંતર થશે સદિશની મદદથી √3. તો સદિશનું મૂલ્ય એટલે સદિશના ઘટકોનો વર્ગ કરીને સરવાળો. જો બે બિંદુ આપ્યા હોય તો પહેલા એના ઉપરથી સદિશ બનાવવો પડશે. સદિશ બનાવવા માટે અંત્ય બિંદુ માઇનસ પ્રારંભ બિંદુ, એટલે તમને પહેલા સદિશ મળી જશે, સદિશના ઘટક મળી જશે, એનો પછી વર્ગ કરીને સરવાળો અને એનું વર્ગમૂળ એટલે તમને સદિશનું મૂલ્ય મળી જશે. આ ઉદાહરણ એ સ્વયં સ્પષ્ટ છે. ચાલો હવે ત્રીજી વ્યાખ્યા છે સદિશના દિક ખૂણાઓ. એના ભેગી ચોથી વ્યાખ્યા આવી જશે. દિક ખૂણા અને દિક કોસાઇન એ બે સાથે જ આવે. પહેલા હું આર ટુ માં સમજાવું. જુઓ તમે જ્યારે કોઈ સદિશ લ્યો ને તો એ એક્સ અક્ષની ધન દિશા સાથે અને વાય અક્ષની ધન દિશા સાથે ખૂણા બનાવે. જો જો કોઈ સદિશ એક્સ બાર બરાબર એબી એ એક્સ અક્ષની ધન દિશા સાથે એક્સ અક્ષ અને વાય અક્ષની ધન દિશા સાથે અનુક્રમે આલ્ફા અને બીટા ખૂણાઓ બનાવે તો આલ્ફા અને બીટાને સદિશ એક્સ બારની સદિશ એક્સ બારના દિક ખૂણાઓ કહે છે. જો આકૃતિ દોરીશ તો થોડુંક સ્પષ્ટ થઈ જશે. જોજો વાય અક્ષ એક્સ અક્ષ, ધારો કે કોઈ એક સદિશ મેં ડ્રો કરેલો છે સદિશ હોય અનંત સુધી નો હોય કોઈ યાદ રાખજો, વચ્ચે દિશા હોય ખાલી. હવે આ એક્સ અક્ષની ધન દિશા સાથેનો ખૂણો, આ છે વાય અક્ષની ધન દિશા સાથેનો ખૂણો, બરાબર. આ એક્સ અક્ષની ધન દિશા કહેવાય, આ વાય અક્ષની ધન દિશા કહેવાય. તો આલ્ફા અને બીટાને શું કહેવાય, દિક ખૂણા. અહીં આલ્ફા અને બીટા એ સદિશ એક્સ બારના દિક ખૂણાઓ છે. હવે દિકોસાઇન ની વ્યાખ્યામાં કાંઈ નવું નથી. તો કોસ આલ્ફા અને કોસ બીટા ને સદિશ એક્સ બાર ની દિક કોસાઇન. જો આ કોસાઇન એટલે કોસ થાય ને, કોસાઇન નું શોર્ટ ફોર્મ શું છે, કોસ. દિક ખાલી ગણ સદિશ ને લીધે દિક શબ્દ બોલીએ છીએ. હજુ અહીંયા હું તમને એક ત્રિકોણ બનશે ત્રિકોણ અહીંયા દોરાવું છું. એમ આ ખૂણો આલ્ફા છે, અહીંયા બીટા આવશે ને, ઝેડ આકારના ખૂણા. આ ખૂણો બીટા થાય એટલે અહીંયા બીટા આવશે. આટલું અંતર એ થશે, આટલું અંતર બી થશે યામ ઉપરથી. આ અંતર એ, આ અંતર બી, બરાબર. તો પાયથાગોરસ ના નિયમ થી અહીંયા શું આવશે, a સ્ક્વેર પ્લસ b સ્ક્વેર રૂટ a સ્ક્વેર. તો હવે મારે cos આલ્ફા ની કિંમત ગોતવી હોય તો a ના છેદમાં રૂટ a સ્ક્વેર પ્લસ b સ્ક્વેર, cos બીટા એટલે b ના છેદમાં રૂટ a સ્ક્વેર પ્લસ b સ્ક્વેર. કોસ આલ્ફાની કિંમત
a ના છેદ માં રૂટ a સ્ક્વેર પ્લસ b સ્ક્વેર cos બીટા ની કિંમત b ના છેદ માં રૂટ a સ્ક્વેર પ્લસ b સ્ક્વેર રૂટ a સ્ક્વેર પ્લસ b સ્ક્વેર ને જો તમે સદિશ ના મૂલ્ય ની વાત કરીએ તો માનાંક x બાર કહેવાય એટલે cos આલ્ફા ની કિંમત થશે a ના છેદ માં માનાંક x બાર cos બીટા ની કિંમત થશે b ના છેદ માં માનાંક x બાર તો આ તમને જોવા મળ્યું cos ડી કોસાઇન ગોતવા માટે કાંઈ અઘરું નથી મૂલ્ય ગોતવાનું મૂલ્ય ગોતીને a અને b છે એના વડે એને મૂલ્ય વડે ભાગો એટલે તમને ડી કોસાઇન મળી જાય હવે સાંભળો વધુમાં ડી કોસાઇન હોય ને એનો વર્ગ કરીને સરવાળો કરશો ને તો એક જ આવશે દર વખતે ચાલો આનો વર્ગ પહેલા અહીં મુકાવું છું a ના છેદમાં રૂટ a સ્ક્વેર પ્લસ b સ્ક્વેર b ના છેદમાં રૂટ a સ્ક્વેર પ્લસ b સ્ક્વેર એટલે a સ્ક્વેર ના છેદમાં અને b સ્ક્વેર ના છેદમાં આનો જવાબ થશે 1 યાદ રાખવાનું છે તમારે હવે બહુ કામ આવશે ફરીથી એક રિપીટ કરજો પછી r3 ની વાત કર નાખશું જો કોઈ સદિશ x બાર છે x અક્ષ અને y અક્ષ ની ધન દિશા સાથે અનુક્રમે આલ્ફા અને બીટા ખૂણાઓ બનાવે તો આલ્ફા અને બીટા ને સદિશ x બાર ના દિક ખૂણા કહે છે આ એની આકૃતિમાં એનું સ્થાન દર્શાવ્યું છે આલ્ફા આ બીટા બીજું આલ્ફા અને બીટા ને કોસ વડે કોસ લગાડીએ એટલે કોસ આલ્ફા કોસ બીટા એને સદિશ ની દિક કોસાઇન કહેવાય હું આની આકૃતિમાં અહીંયા દોરેલી છે a b અને રૂટ a સ્ક્વેર પ્લસ b સ્ક્વેર કાટકોણ ત્રિકોણ ની મદદ થી બનશે તો cos આલ્ફા નો જવાબ થશે પાસેની બાજુ છેદમાં કર્ણ cos બીટા નો જવાબ થશે પાસેની બાજુ છેદમાં કર્ણ √a² + b² એટલે સદિશ x બાર નું મૂલ્ય થશે તો તમે આમે લખી શકો હવે ખાલી એક માહિતી વધારે cos² આલ્ફા + cos² બીટા એનો વર્ગ કરીને તમે સરવાળો કરો ને તો 1 આવશે બરાબર ચાલો હવે r2 ની જગ્યાએ r3 તો એમાં કાઈ નથી એક z અક્ષ વધી જશે ગેમા ખૂણો વધી જશે ત્રણ ખૂણા થઈ જશે આલ્ફા બીટા ગેમા કોઈ સદિશ હોય એને તમે 3 ડાયમેન્શનમાં ડ્રો કરો ને એટલે ત્રણેય અક્ષ સાથે ખૂણા બનાવશે એને કહેવાય દિક ખૂણાઓ આલ્ફા બીટા ગેમા પણ ધન દિશા સાથે શબ્દ બહુ અગત્યનો છે આલ્ફા બીટા ગેમા અહીં આલ્ફા બીટા ગેમા ને સદિશ x બાર ના દિક ખૂણાઓ કહે છે એક મિનિટ કહે છે લખવાનું ભૂલાઈ ગયું આલ્ફા બીટા ગેમા ને સદિશ x બાર નો શું કહેવાય દિક ખૂણાઓ પછી સેમ ત્રણેય ને cos બોલો cos આલ્ફા cos બીટા cos ગેમા એને સદિશ x બાર ને શું કહેવાય દિક કોસાઇન પછી હમણાં આગળ ભણ્યા ને એવી જ રીતે cos બીટા cos ગેમા એટલે a upon x બાર mod x બાર cos બીટા એટલે b upon mod x બાર થાય cos ગેમા એટલે c upon mod x બાર થાય પછી આ ચેપ્ટર જેમ આગળ ભણશું ને એમ ખૂણાનો ટોપિક આવશે બે સદિશ વચ્ચેનો ખૂણો જ્યારે ભણશું ને ત્યારે તમે આ સાબિત કરી શકશો બરાબર અત્યારે 3 ડાયમેન્શન ની ડાયાગ્રામ મગજમાં ન બેસે પણ આગલા આગળ મુજબ સેમ ટુ સેમ આમ જ આવશે એટલે મોડ x બાર એટલે વર્ગમૂળમાં a સ્ક્વેર + b સ્ક્વેર + c સ્ક્વેર મોડ x બાર એટલે વર્ગમૂળમાં a સ્ક્વેર b સ્ક્વેર c સ્ક્વેર બરાબર હવે ત્રણેયનો જો તમે પાછો વર્ગ કરીને સરવાળો કરશો cos² alpha cos² beta cos² gamma તો એનો જવાબ એક જ આવશે cos alpha cos beta cos gamma ને ઘણી વખત ટેક્સ્ટ બુક માં એલિમેન્ટ વડે દર્શાવશે હવે જો l આનો જવાબ l છે એમાં x બાર ઉપર ગુણી દો તો lx બાર થાય ને આનું નામ m છે તો x બાર ઉપર ગુણી દો તો mx બાર થાય આનું નામ આપણે n રાખ્યું x બાર ઉપર ગુણી દઉં તો nx બાર થાય એને ગણિતમાં એટલે સદિશમાં એને દિક ગુણોત્તર કહેવાય તો lx બાર mx બાર અને nx બાર ક્યાંય કામ આવવાનું નથી પણ મારે તમને કેવું જોઈએ વળી તમને એમ થાય કે સર આ શબ્દ અમને કીધો કેમ નહીં બરાબર તો જો આપણે ચાર વ્યાખ્યા સમજ્યા સ્થાન સદિશ સદિશનું મૂલ્ય સદિશના દિક ખૂણાઓ સદિશની દિક કોસાઇન એમાં દિક કોસાઇન થોડો દિક ખૂણા અને દિક કોસાઇન એ ટોપિક કામનો છે